हेलो फ्रेंड्स, वेलकम टू करंट विद किशन सर। तो आपने कई मे महीना करंट अफेर्स जोता था, जेनी अंदर आपने एक वीडियो बनाव्यो जेनी अंदर एक मे थी लईने सात मे सुधीनो जेटलू पण करंट अफेर्स बन्यू छे एनो आपने एक लेक्चर जोई गया। हवे आजना लेक्चर में आपने आठ मे थी लईने पंदर मे सुधीनो जेटलू पण करंट अफेर्स बन्यू छे ए आजना लेक्चर में कवर करीशुं। एटले अर्धा महीनानु तमारुं मे महीनानु करंट अफेर्स अहींया पूरुं थाय। बीजी वस्तु के हूँ डेली करंट अफेर्स नो लेक्चर नहीं लेतो, एना पाछळनुं रीजन छे के हूँ तमारा माटे कईक बनावुं छुं एवी वस्तु जे तमारी एक्जाम नी अंदर तमने काम में लागे। तो थोड़ू वेट करो, पहली तारीख नी आजुबाजू हूँ तमने सरप्राइज आपीश के भाई मैं शुं बनाव्युं छे। कारण के हवे जुओ एक्जाम पद्धति चेन्ज थई छे, हवे जे वस्तु आपणे रूटीन नी अंदर वाँचता हता रूटीन नी अंदर करता हता एटलू करवाथी काम नहीं चाले। हवे जे रीतना समय बदलायो छे, एक्जाम पद्धति बदलाई छे, ए रीतना आपणे पण आपणी जे स्ट्रेटेजी छे ए बदलावी पड़शे। तो एना पाछळ हूँ काम करू छू, ए काम छे ए जबरदस्त छे। तो थोड़ी राह जोई लो, ए राह जोई लो, एनो फळ तमने मळशे ज। तो एटला माटे हूँ डेली करंट अफेर्सना लेक्चर नथी लावतो, परंतु हूँ सात सात दिवसे ओके आ रीतना करंट अफेर्सना लेक्चर लावतो रही जेथी तमारुं करंट अफेर्स छे ए रूटीननी अंदर रहे। तो विदाउट एनी टाइम वेस्ट शुरुआत करिए छे आपणे 8 तारीख थी लईने 15 मे सुधीनुं जेटलू पण करंट अफेर्स बन्यू छे एने। बीजी वस्तु के आपणी नवी यूट्यूब चेनल छे आने सब्सक्राइब न करी होय तो खास करीने सब्सक्राइब करी लेजो। जीके ना वीडियो अने करंट अफेर्स ना वीडियो आ यूट्यूब चेनल में आवे छे, तो खास करीने सब्सक्राइब करी लेजो। शुरुआत करीए छे आजनो लेक्चर। पहेलो ज क्वेश्चन छे, हालमां कया राज्यनी सरकारे डिझनीलेन्डના આધાર ઉપર રામલેન્ડ અથવા તો રામાલેન્ડ एनी योजना बनावी छे? तो आंसर आवशे उत्तर प्रदेश। हवे उत्तर प्रदेश नी अंदर तमने खबर छे अयोध्या आवेलू छे, हवे जे रीतना डिझनीलेन्ड आवेलू छे आई होप सो सांभळ्यु जशे, तो ए ज रीतना भारतना यूपी नी अंदर पण एक लेन्ड बनावामां आवे छे, नाम आप्युं छे रामालेन्ड। ऑब्वियसली रामालेन्ड छे तो आनी जे थीम छे ए पण रामायण आधारित हशे, तो अहींया तमे जोई शको छो। तो आ एक रामायण आधारित थीम पार्क छे जे अयोध्या नी अंदर बनावामां आवशे। तो याद रखो रामालेन्ड ओके जे डिझनीलेन्ड ना नाम उपर ओके एना आधार उपर एक नाम राखवामां आव्युं छे रामालेन्ड, जे रामायण बेज उपर एक थीम पार्क हशे। वधे छे आगळ, आगळ वात करीए दुनियानुं सौथी मोटुं ऑइल रिफाइनरी कॉम्प्लेक्स क्यां बनावामां आवशे? तो महाराष्ट्रनी अंदर बनावामां आवशे। हवे हमणां ज आपणे एक क्वेश्चन जोई गया हता आपणे जे आगळनो लेक्चर हतो एनी अंदर के भारत छे ए दुनियानो पहेलो एवो देश बनी गयो जे सौथी वधारे ऑइल रिफाइन करीने एने जे प्रोडक्ट छे पेट्रोल छे डीजल छे ए यूरोपियन देशोनी अंदर एक्सपोर्ट करे छे। तो एमां सौथी पहेला जिल्लो कयो हतो के सौथी वधारे रिफाइनरी थतुं होय? तो एमां आपणा गुजरातनो जामनगर हतो। परंतु हवे टूंक समयनी अंदर आपणा महाराष्ट्रनी अंदर एक गामडानी अंदर एक मोटी रिफाइनरी बने छे जे ऑइल रिफाइन करशे अने पेट्रोल डीजल केरोसिन एनी जे प्रोडक्ट छे ए बनावशे। तो ये क्या बनवानुं छे? तो ये जोई लीए तो महाराष्ट्रना रत्नागिरी जिल्लामां बारसु नामनुं गाम आवेलुं छे। आ बारसु गाममां दुनियानुं सौथी मोटुं ऑइल रिफाइनरी बनशे। एनी कैपेसिटी केटली हशे? तो 60 मिलियन टन प्रति वर्षनी कैपेसिटी हशे। तो वेरी इम्पोर्टेंट छे, याद रखजो अत्यार सुधी आपणो जामनगर छे पहेलो हतो, हजु सुधी छे, परंतु जयारे आ बनी जशे त्यारे आ प्रथम क्रमे आवी जशे आपणा खाली भारतनी नहीं दुनियानी सौथी मोटी ऑइल रिफाइनरी आ फेक्टरी बनी जवानी छे। वधे छे आगळ, आगळ वात करीए हालमां आवेल एक रिपोर्ट अनुसार भारतनुं सौथी इनोवेटिव राज्य क्यूं छे? तो आंसर आवशे कर्नाटक। इनोवेटिव नो मतलब थाय छे नवाचार, एटले कंईक ना कंईक नवी वस्तु बनावतुं होय एवुं राज्य क्यूं छे? तो एमां पहेला क्रमे छे कर्नाटक। आ कोणा द्वारा जारी करवामां आवे छे? तो विज्ञान मंत्रालय द्वारा जारी करवामां आवे छे। आ रिपोर्टनुं नाम छे नेशनल मेन्युफेक्चरिंग इनोवेशन सर्वे ओके। आ रिपोर्टनुं नाम छे जे अंतर्गत कर्नाटक राज्य छे ए भारतनुं सौथी पहेलुं ओके इनोवेटिव राज्य बन्युं छे। वधे छे आगळ, आगळ वात करीए भारतनी प्रथम पोड टेक्सी परियोजना क्यां शुरू करवामां आवी? तो उत्तर प्रदेशनी अंदर शुरू करवामां आवी। हवे पोड टेक्सी केवी होय पहेला ए जोई लो। तो आ तमे जोई शको छो, तो आ एक छे पोड टेक्सी ओके, जेनी अंदर बेसीने एक जग्याएथी तमे बीजी जग्याए जई शको। तो आ टाइपनी टेक्सी छे ए भारतनी अंदर शुरू करवामां आवी छे। विदेशनी अंदर तो घणी बधी जग्याए तमने आ टाइपनी टेक्सी जोवा मळशे, हवे भारतनी अंदर पण यूपीनी अंदर ओके स्टार्टिंग बेज ઉપર શરૂ કરવામાં આવી છે। ક્યાંથી ક્યાં વચ્ચે? હવે આ સર્વિસ છે એ નોઈડા એરપોર્ટ થી ફિલ્મ સિટી સેક્ટર 21 એને વચ્ચે શરૂ કરવામાં આવી છે એઝ ઓફ સ્ટાર્ટિંગ બેઝ ઉપર। આ સર્વિસ છે એ 12 થી લઈને 14 કિલોમીટર લાંબી હશે, એટલે કે આ જે અંતર છે એરપોર્ટ થી લઈને ફિલ્મ સિટીનું એ 12 થી લઈને 14
किलोमीटर लांबू हशे अने टोटल केटला स्टेशन हशे तो आ 12 थी लईने 14 किलोमीटर नी वच्चे 12 स्टेशन ओके वच्चे हशे ज्यां आजे पोड टेक्सी छे ए उभी रहेशे। तो आ टाइप नी टेक्सी छे ए शरूआत करवामां आवी छे याद राखजो यूपी नी अंदर ओके जे भारत नी पहली पोड टेक्सी हशे। आगळ वात करे हालमां एससीओ एटले के संघाई कोर्पोरेशन ऑर्गेनाइजेशन नी विदेश मंत्रियों नी बैठक नुं आयोजन क्यां करवामां आव्युं तो आंसर आवशे गोवा नी अंदर करवामां आव्युं। तमने खबर छे के एससीओ 2023 एनी अध्यक्षता कोण करवानुं छे तो तमने खबर छे भारत करवानुं छे। एससीओ नी स्थापना 2001 मां थई हती हेडक्वार्टर याद राखजो बीजिंग चाइना मां छे। अहींया संघाई शब्द आवे छे तो संघाई ना समझी लेता एनुं हेडक्वार्टर याद राखजो बीजिंग छे। केटला सदस्यो छे तो याद राखजो 9 छे अत्यार सुधी 8 હતા હવે 9મો સદસ્ય બનવા જઈ રહ્યો છે જે એસસીઓ 2023 ની મીટિંગ થઈ ઓકે જે ભારત એનું હોસ્ટિંગ કરવાનું છે તો એની અંદર જે ઈરાન છે આ ઈરાન 9 દેશ બની ગયો તો ઈરાન 9 દેશ એટલે આની અંદર જોડાયો છે તો આ મીટિંગ ની અંદર એ જોડાઈ ગયો છે તો હવે યાદ રાખજો એસસીઓ ની અંદર કેટલા સદસ્યો છે તો 9 સદસ્યો છે ઓકે 8 નથી। વધે છે આગળ આગળ વાત કરીએ હાલમાં વિશ્વ હાથ स्वच्छता दिवस क्यारे मनावामां आव्यो इंग्लिश में कहीए तो वर्ल्ड हेन्ड हाइजीन डे क्यारे मनावामां आव्यो तो 5 मे मनावामां आव्यो। थीम राखवामां आवी सेव लाइव्स क्लीन योर हेन्ड्स ओके सेव लाइव्स क्लीन योर हेन्ड एटले के हाथ तमे स्वच्छ राखो अने जे जीवन छे एने बचाओ ओके तो आ रीतनी थीम राखवामां आवी छे। वधे छे आगळ हालमां मोचा नामनुं वावाझोडानुं नाम कया देश द्वारा राखवामां आव्युं छे तो आंसर आवशे यमन। वेरी इम्पोर्टंट छे। हवे जो आनी अंदर एक सिस्टम छे के एक लाइन सर देशों नी लिस्ट छे एमां जे पण जग्याए वावाझोडुं आवे तो लिस्ट वाइज जे पण देश आए ए वावाझोडानुं जे वावाझोडुं छे एनुं नामकरण करे तो आ रीतना एक लिस्ट छे देशों नी लिस्ट एमां वारफरती ओके दरेक देश ने मौको मळे छे के भाई कोई पण जग्याए कोई वावाझोडुं आवे छे तो एनुं नामकरण करे। तो रिसेंटली जे यमन छे ए यमन द्वारा आ वावाझोडानुं नाम मोचा राखवामां आव्युं छे। इवन मोचा नामनो एक शहर छे जे तमने यमन नी अंदर जोवा मळशे। आ वावाझोडुं क्या आवेलुं छे तो बंगाळनी खाड़ी अने दक्षिण पूर्व क्षेत्रमां आववानी संभावना छे जे 7 थी लईने 9 मे सुधी आववानुं अनुमानित छे परंतु जो 7 थी 9 मे आवी गई छे अने आनी असर छे ए पण अनुभवाई हती। तो वेरी इम्पोर्टंट छे याद राखजो रिसेंटली मोचा नामनो ओके जे वावाझोडुं आव्युं एनुं नामकरण कोने कर्युं हतुं तो यमन नामना देशे कर्युं हतुं। આગળ વાત કરીએ હાલમાં કયા રાજ્યની સરકારે ઇન્દિરા ગાંધી મહિલા સન્માન નિધિ યોજના શરૂ કરી તો આન્સર આવશે હિમાચલ પ્રદેશ। હવે આ યોજના અંતર્ગત શું હશે તો મહિલાઓને 1500 રૂપિયા પ્રતિ મહિનો પ્રોત્સાહન સ્વરૂપે આપવામાં આવશે। આ મહિલાઓનો ક્રાઇટેરિયા શું હોવું જોઈએ તો 18 વર્ષથી લઈને 60 વર્ષની મહિલા છે એ આના માટે એલિજિબલ છે। આમાં કોઈ એસસી એસટી કે જનરલ કેટેગરી આવું કંઈ મતલબ કે યોજનાની અંદર નથી લખવામાં આવ્યું જસ્ટ એટલું લખવામાં આવ્યું છે કે જે મહિલા છે જેમની ઉંમર 18 થી લઈને 60 વર્ષ સુધીની છે એમને પ્રતિ મહિનો ઓકે પ્રોત્સાહન સ્વરૂપે 1500 રૂપિયા આપવામાં આવશે। વધે છે આગળ આગળ વાત કરીએ હાલમાં ચિથિરઈ મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો તામિલનાડુની અંદર કરવામાં આવ્યું। હવે તામિલનાડુની અંદર મીનાક્ષી મંદિર તમને જોવા મળશે। મીનાક્ષી મંદિરની અંદર કોની પૂજા થાય છે તો શિવ ભગવાન અને મીનાક્ષી મીનાક્ષીનો મતલબ અહીંયા પાર્વતી છે તો પાર્વતી અને શંકર ભગવાનનું મંદિર છે આપણા માટે એ રીતના તમે યાદ રાખી શકો છો। તો અહીંયા જે મીનાક્ષી છે આ મીનાક્ષી એટલે બીજું કંઈ જ નહીં પાર્વતી માતાનું જ બીજું સ્વરૂપ છે। તો તમિલનાડુની અંદર મીનાક્ષી મંદિર આવેલું છે અને એ મીનાક્ષી મંદિરનો સૌથી મોટો ઉત્સવ એટલે આ ચિથિરઈ મહોત્સવ ઓકે તો યાદ રાખીશું જસ્ટ કે ચિથિરઈ મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો તામિલનાડુની અંદર કરવામાં આવ્યું। વધે છે આગળ આગળ વાત કરીએ હાલમાં ઇન્ટરનેટ ઇન્ડિયા રિપોર્ટ 2022 અનુસાર ભારતમાં સૌથી વધારે ઇન્ટરનેટની પહોંચ કયા રાજ્યમાં છે તો ગોવામાં છે। ઓબ્વિયસલી આનો આન્સર ગોવા એટલા માટે છે કારણ કે ગોવા એ નાનું રાજ્ય છે તો દરેક રાજ્યના મતલબ કે ગોવા રાજ્યના દરેક જિલ્લાના દરેક ગામડા સુધી ઇન્ટરનેટની પહોંચ છે એટલા માટે ગોવા છે પહેલા નંબરે છે। વાત કરીએ સૌથી ઇન્ટરનેટનો વ્યાપ ઓકે સૌથી ઓછો હોય તો એવું રાજ્ય કયું છે તો બિહાર છે એટલે કે બિહારના અમુક એવા ક્ષેત્રો છે જે હજુ ઇન્ટરનેટ પહોંચી શક્યું નથી મતલબ કે આ રિપોર્ટ એવું બતાવે છે કે કયા રાજ્યની અંદર ઇન્ટરનેટનો પહોંચ સૌથી વધારે છે એટલે કે દરેક નાના નાના ગામડા સુધી પણ ઇન્ટરનેટ પહોંચ્યું છે તો એમાં ગોવા છે એ પહેલા નંબરે છે અને બિહાર છે એ છેલ્લા નંબરે છે। વધીએ છે આગળ આગળ વાત કરીએ હાલમાં ભારતના કયા રાજ્યમાં દેશનું પ્રથમ આંતરરાષ્ટ્રીય મલ્ટી મોડેલ લોજિસ્ટિક પાર્ક વિકસિત કરવામાં આવેલ છે તો આન્સર આવશે અસમ। તો અસમના જોગી ગોપામાં
693.97 કરોડ એટલે કે 693.97 કરોડના ખર્ચે આ લોજિસ્ટિક પાર્ક બનાવવામાં આવે છે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. ઓકે, અસમમાં બને છે. આગળ વાત કરીએ, મે 2023 માં ડાયમંડ લીગ પ્રતિયોગિતા કયા શહેરમાં આયોજિત કરવામાં આવી, જેની અંદર આપણા ભાલા ફેંક વિજેતા નીરજ ચોપડા દ્વારા કિતાબ જીતવામાં આવ્યો છે? તો આન્સર આવશે દોહા કતર. તો આનું આયોજન દોહા કતરમાં થયું છે. નીરજ ચોપડા બધા લોકો ઓળખો છો, 2021ના ટોક્યો ઓલિમ્પિકની અંદર ઓકે ગોલ્ડ મેડલ જીત્યો હતો. કેટલા મીટર એમણે ભાલો ફેંક્યો હતો? તો એ વખતે એમણે 87.58 મીટર ભાલો ફેંક્યો હતો. હવે રિસેન્ટલી ડાયમંડ લીગ પ્રતિયોગિતાનું આયોજન દોહા કતરની અંદર થયું, જેની અંદર એમણે 88.67 મીટર ઓકે એમણે જો પાછળનો જે રેકોર્ડ હતો એને પણ બ્રેક કરીને આ જે ગોલ્ડ મેડલ છે એ જીત્યો છે. 2022માં એમને પદ્મશ્રી આપવામાં આવ્યું હતું. 2021માં એમને આપણા ભારતનો સૌથી મોટો ખેલ પુરસ્કાર મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો હતો, જેની અંદર કેટલી રાશિ આપવામાં આવે છે? તો યાદ રાખજો 15 લાખ રૂપિયા આપવામાં આવે છે. પહેલા કેટલા હતા? પહેલા હતા 7.5 લાખ રૂપિયા. ઓકે, યાદ રાખીશું. આગળ વાત કરીએ, હાલમાં કયા રાજ્યમાં 2000 વર્ષ જૂના જળાશયો શોધવામાં આવ્યા છે? તો આન્સર આવશે મધ્યપ્રદેશ. તો રિસેન્ટલી મધ્યપ્રદેશના બાંધવ નેશનલ પાર્કમાં 1500 વર્ષ જૂની રોક પેન્ટિંગ અને 2000 વર્ષ જૂના જળાશયો મળી આવ્યા છે. હવે રોક પેન્ટિંગનો મતલબ શું થાય? રોકનો મતલબ થાય પથ્થર. પથ્થર ઉપર દોરાયેલી પેન્ટિંગ અને 2000 વર્ષ જૂના જળાશયો મળી આવે છે, એ તમે જોઈ શકો છો. તો યાદ રાખજો ક્યાંથી મળી આવ્યા? મધ્યપ્રદેશના બાંધવ નેશનલ પાર્કમાંથી મળી આવ્યા છે. તો ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ, હાલમાં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ 2023નું શુભંકર શું રાખવામાં આવ્યું? તો જીતુ રાખવામાં આવ્યું છે. હવે વાત કરીએ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ, જેનું આ 2023માં એનું આયોજન યુપીમાં થવાનું છે. સમય 25 થી લઈને 3 જૂન દરમિયાન આનું આયોજન થશે, જે 3જા નંબરનું સંસ્કરણ હશે. હવે અહીંયા વાત થાય છે યુનિવર્સિટી ગેમ્સની, તો તમને ખબર હોય તો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન પણ થયું હતું. ક્યાં થયું હતું? 2023માં. તો મધ્યપ્રદેશમાં થયું હતું. ચલો તમારા માટે એક ક્વેશ્ચન, કે જે રિસેન્ટલી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ જેનું આયોજન મધ્યપ્રદેશમાં થયું હતું એની અંદર વિજેતા કોણ બન્યું હતું? આઈ હોપ સો તમને ખબર જ હશે. જેની અંદર શુભંકર શું રાખવામાં આવ્યું હતું, મેસ્કોટ શું રાખવામાં આવ્યું હતું? તો આશા રાખવામાં આવ્યું હતું. તો ચલો કોમેન્ટ એટલું કરી દો કે ભાઈ વિનર કોણ બન્યું હતું. વધીએ છે આગળ. વધીએ આગળ ચલો. તો હાલમાં કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી કૌશલ અન્નયન અને વૈશ્વિક રોજગાર યોજના શરૂ કરી? તો આન્સર આવશે ઉત્તરાખંડ. હવે આ યોજના સેના માટેની છે? તો આ યોજના હાયર એજ્યુકેશન પૂરું કરનાર વિદ્યાર્થીઓ જે વિદેશમાં જઈને નોકરી કરવા માંગે છે એમને સરકાર મદદ કરશે. મુખ્યમંત્રી કોણ છે? ઉત્તરાખંડના પુષ્કરસિંહ ધામી છે. ગવર્નર કોણ છે? ગુરમીતસિંહ છે. તો જસ્ટ એટલું યાદ રાખો કે આ મુખ્યમંત્રી કૌશલ અન્નયન અને વૈશ્વિક રોજગાર યોજના છે એ વિદ્યાર્થીઓ માટે છે કે જે હાયર એજ્યુકેશન પૂરું કરી દીધું છે અને વિદેશમાં જઈને નોકરી કરવા માંગે છે. તો એમને સરકાર કંઈક ના કંઈક રીતે આર્થિક રીતે શું કરશે? મદદ કરશે. ઓકે, વધીએ આગળ. આગળ વાત કરીએ, હાલમાં ભારતીય સેના દ્વારા એકીકૃત નિગરાની અને ફાયર પાવર ટ્રેનિંગ એક્સરસાઇઝ જેનું નામ છે બુલંદ ભારત, આ બુલંદ ભારતનું આયોજન ક્યાં કર્યું? તો અરુણાચલ પ્રદેશ. હવે જો અહીંયા જ કેમ કર્યું? તો તમને ખબર હોય કે ચાઇના છે ને એ અરુણાચલ પ્રદેશને પોતાનો ભાગ માને છે. તો એને બતાવવા માટે, ઓકે ચાઇનાને બતાવવા માટે કે ભાઈ અરુણાચલ પ્રદેશ અમારો ભાગ છે, તો એ જગ્યાએ બુલંદ ભારત નામ પણ એ રીતના રાખ્યું છે. બુલંદ ભારત નામની એક એક્સરસાઇઝ કરી અને ક્યાં કરી છે? અરુણાચલ પ્રદેશમાં કરી છે. તો યાદ રાખજો રિસેન્ટલી ઓકે ભારતીય સેના દ્વારા બુલંદ નામની એક એક્સરસાઇઝ ઓકે નિગરાની અને ફાયર પાવર ટ્રેનિંગ એક એક્સરસાઇઝ જેનું નામ છે બુલંદ ભાવર જેનું આયોજન ક્યાં કર્યું? અરુણાચલ પ્રદેશની અંદર કર્યું છે. વધી આગળ. આગળ વાત કરીએ, હાલમાં આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 4 મે મનાવવામાં આવ્યો. ઇંગ્લિશમાં કહીએ તો ઇન્ટરનેશનલ ફાયર ફાઈટર ડેઝ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો યાદ રાખજો 4 મે મનાવવામાં આવ્યો છે. ઓકે ચલો, અહીંયા ફાયર ફાઈટર્સ છે, ઓકે યાદ રાખીશું. અહીંયા અગ્નિશામક એટલે કે અહીંયા અગ્નિશામકનો મતલબ એક જ થાય કે અહીંયા જે વ્યક્તિઓ છે જે લડે છે જ્યારે પણ આગ લાગે છે ત્યારે આવી જાય છે, ઓકે અને એ અગ્નિની અંદર કૂદી પડે છે પોતાના જીવના જોખમે. ઓબ્વિયસલી એમને સૂટ બૂટ પહેરેલા હોય છે, પરંતુ ઓકે બહુ કહેવાય કે ડેન્જરસ વસ્તુની અંદર એ પોતાનું કામ કરે છે. તો એમને સમર્પિત આ દિવસ છે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ. ઓકે યાદ રાખીશું 4 મે. આગળ વાત કરીએ, હાલમાં વનડેમાં સૌથી ઝડપી 5000 રન બનાવનાર ખેલાડી કોણ બન્યા છે? તો બાબર આઝમ બન્યા છે.
ક્યાંથી બિલોંગ કરે છે તો પાકિસ્તાનથી બિલોંગ કરે છે જેમને 97 મેચમાં આ 5000 રન બનાવ્યા છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખીશું વધે છે આગળ હાલમાં મસીન કેન સી 2023 શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો દુબઈની અંદર કરવામાં આવ્યું જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત હતું તો જસ્ટ યાદ રાખશું મસીન કેન સી 2023 આ શિખર સંમેલનનું આયોજન ક્યાં થયું છે દુબઈની અંદર કરવામાં આવ્યું છે જે ટોટલી એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત હતું આગળ વાત કરીએ હાલમાં વિશ્વ થેલેસેમિયા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો 8 મે મનાવવામાં આવ્યો હવે થેલેસેમિયાની અંદર શું થાય છે તો થેલેસેમિયાની અંદર જે આરબીસી છે એ પૂરતી માત્રામાં બનતા નથી તમને ખબર છે કે આપણો જે બોન મેરો છે આ બોન મેરો જેને અસ્થિ મજ્જા કહેવામાં આવે છે તો એ જગ્યાએ આરબીસી ઉત્પન્ન થાય છે હવે આ રોગની અંદર શું થાય છે તો આરબીસી એ પૂરતી માત્રામાં નથી બનતા એટલા માટે તમને થેલેસેમિયા રોગ થાય છે અને તમને ખબર છે કે આરબીસી નું કામ શું હોય છે તો આરબીસી ઉપર શું આવેલું હોય છે તો હિમોગ્લોબિન આવેલું હોય છે જે હિમોગ્લોબિન શું કરે છે તો આપણા શરીરને ઓક્સિજન આપે છે આપણા શરીરમાં ઓક્સિજનનું વહન કરવા માટે મદદ થાય છે તો પહેલા થેલેસેમિયા છે આ થેલેસેમિયા રોગ થાય એના પછી થાય એનિમિયા ઓકે તો એનિમિયાની અંદર પણ આ જ વસ્તુ થાય છે જે આરબીસી છે એ ઘટી જાય છે અને જો પૂરતી સારવાર ન મળે ઓકે તો જે વ્યક્તિ છે એનું મૃત્યુ પણ થઈ શકે છે એનિમિયાની અંદર શું હોય છે તો વારે ઘડીએ જે બ્લડ છે એ ચેન્જ કરાવતું રહેવું પડે એટલે કે બહારથી લોહી છે એ આપવું પડતું હોય છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખજો થેલેસેમિયા ડે ઓકે રિસેન્ટલી વિશ્વ થેલેસેમિયા ડે ક્યારે મનાવ્યો તો આપણે 8 મે મનાવ્યો થીમ શું રાખવામાં આવી તો થીમ રાખવામાં આવી સ્ટ્રેન્થિંગ એજ્યુકેશન ટુ બ્રિજ ધ થેલેસેમિયા કેર ગેપ ઓકે તો સ્ટ્રેન્થિંગ ધ એજ્યુકેશન ટુ બ્રિજ ધ થેલેસેમિયા કેર ગેપ એ થીમ રાખવામાં આવી છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખીશું ચલો વધીએ છીએ આગળ વાત કરીએ હાલમાં અમેરિકી રાષ્ટ્રપતિના ડોમેસ્ટિક પોલિસી સલાહકારના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે તો નીરા ટંડનને નિયુક્ત કરવામાં આવે છે હવે આપણે કેમ બનીએ છીએ કારણ કે નીરા ટંડન છે એ ભારતીય મૂળના અમેરિકી છે તો રિસેન્ટલી યાદ રાખજો જે અમેરિકી રાષ્ટ્રપતિ છે જો બાઇડન તો જો બાઇડનના ડોમેસ્ટિક પોલિસી સલાહકારના રૂપમાં રિસેન્ટલી કોને નિયુક્ત કરવામાં આવે છે તો નીરા ટંડનને નિયુક્ત કરવામાં આવે છે એ જોઈ શકો છો આ છે નીરા ટંડન તમને ખબર હોય તો કમલા હેરિસ જે વાઇસ પ્રેસિડેન્ટ છે અમેરિકાના એ પણ ભારતીય મૂળના છે ઓકે એ પણ તમને ખબર હોવી જોઈએ ચલો વધીએ છીએ આગળ વાત કરીએ હાલમાં એસીસી એટલે કે એશિયન ક્રિકેટ કાઉન્સિલ પુરુષ પ્રીમિયર કપનો ખિતાબ કોના દ્વારા જીતવામાં આવ્યો છે તો નેપાલ દ્વારા જીતવામાં આવ્યો આનું આયોજન નેપાલમાં થયું હતું ફાઇનલમાં યુએઈને હાર આપી 2023માં એશિયા કપ આ એશિયા કપનું આયોજન ક્યાં થવાનું છે પાકિસ્તાનમાં થવાનું છે પરંતુ ખબર નહીં પાકિસ્તાનની અંદર તમને ખબર જ છે કે એમના જે ઇમરાન ખાન છે ઇમરાન ખાનને લઈને ઓકે ત્યાં લડાઈઓ ચાલે છે ઓકે તો ત્યાં અત્યારે માહોલ ખરાબ છે બહુ જોઈએ છે આ થાય છે કે નહીં પણ 2023માં એશિયા કપનું આયોજન પાકિસ્તાનની અંદર થવાનું છે અને આ યાદ રાખજો એસીસી આ એશિયન ક્રિકેટ કાઉન્સિલ પુરુષ પ્રીમિયર કપ છે ઓકે જે કોના દ્વારા જીતી લેવામાં આવ્યો છે નેપાલ દ્વારા જીતી લેવામાં આવ્યો અને એનું આયોજન નેપાલમાં જ થયું હતું આગળ વાત કરીએ હાલમાં વિશ્વ રેડ ક્રોસ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો 8 મે મનાવવામાં આવ્યો થીમ શું રાખવામાં આવી થીમ રાખવામાં આવી એવરીથિંગ વી ડુ કમ્સ ફ્રોમ ધ હાર્ટ ઓકે એવરીથિંગ વી ડુ કમ્સ ફ્રોમ ધ હાર્ટ એ થીમ રાખવામાં આવી છે તો યાદ રાખજો વિશ્વ રેડ ક્રોસ દિવસ ઓકે એ 8 મે આપણે મનાવીએ છીએ વધીએ છીએ આગળ વાત કરીએ હાલમાં પીટર્સબર્ગ જળવાયુ સંવાદ બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો જર્મનીના બર્લિનની અંદર કરવામાં આવ્યું જેની અધ્યક્ષતા કોને કરી તો જર્મની પ્લસ યુએઈ દ્વારા કરવામાં આવી છે તો જસ્ટ એટલું યાદ રાખો પીટર્સબર્ગ ક્લાઇમેટ ડાયલોગ ડાયલોગનો મતલબ થાય સંવાદ એનું આયોજન ક્યાં થયું છે તો એનું આયોજન ક્યાં થયું છે જર્મની બર્લિનની અંદર થયું છે અને અધ્યક્ષતા કોને કરી હતી જર્મની પ્લસ યુએઈ દ્વારા કરવામાં આવી હતી ઓકે ફોટો છે એ 2022નો છે પણ અહીંયા વાત થઈ છે આપણે અત્યારે 2023ની આગળ વાત કરીએ હાલમાં સ્વાસ્થ્ય સેવાઓમાં સુધાર લાવવા માટે મિશન પરિવર્તન આ પરિવર્તન ક્યાં શરૂ કરવામાં આવ્યું તો બિહારની અંદર શરૂ કરવામાં આવ્યું વિશ્વ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે તો વિશ્વ સ્વાસ્થ્ય દિવસ એ 7 એપ્રિલે મનાવવામાં આવે છે મુખ્યમંત્રીની વાત કરીએ તો બિહારના મુખ્યમંત્રી છે નીતિશકુમાર અને ગવર્નર કોણ છે તો રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર છે તો યાદ રાખજો જે સ્વાસ્થ્ય સેવાઓ છે બિહારની અંદર જે સ્વાસ્થ્ય સેવાઓ છે આ સ્વાસ્થ્ય સેવાની અંદર સુધારો લાવવા માટે એક પરિવર્તન નામની એક પહેલ શરૂ કરી છે જસ્ટ એટલું યાદ રાખીશું આપણે આગળ વાત કરીએ હાલમાં રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા કઈ જગ્યાએ ભારતીય સેનાના
विरासत केन्द्रનું ઉદ્ઘાટન કર્યું તો ચંદીગઢની અંદર કર્યું છે। ઉદ્દેશ એ છે કે ચંદીગઢના યુવાઓને ભારતીય વાયુસેનામાં જોડાવા માટે પ્રેરિત કરવા। તો યાદ રાખજો ચંદીગઢની અંદર રીસેન્ટલી આપણા જે રાજનાથસિંહ છે જે આપણા રક્ષા મંત્રી છે એમના દ્વારા ભારતીય વાયુસેના વિરાસત કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે। ઉદ્દેશ સિમ્પલ છે કે ભાઈ ચંદીગઢના યુવાનો છે એ આ કેન્દ્રની અંદર જોવે અને જે વાયુસેના છે એને ઓળખે અને વાયુસેનાની અંદર જોડાવા માટે પ્રેરિત થાય। વધે છે આગળ આગળ વાત કરીએ હાલમાં એશિયાઈ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2023 માં કયા ભારતીય દ્વારા સિલ્વર મેડલ જીતવામાં આવે છે તો બે રમતવીર છે। પહેલા છે જેરેમી લાલ રિનુંગા અને બીજા છે બિંદિયા રાની દેવી। તો રિસેન્ટલી જેરેમી લાલ રિનુંગા અને બિંદિયા રાની દેવી દ્વારા એશિયાઈ વેટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ 2023 ની અંદર સિલ્વર મેડલ મેળવ્યો છે। આનું આયોજન ક્યાં થઈ રહ્યું છે તો સાઉથ કોરિયાની અંદર થઈ રહ્યું છે। જેરેમી લાલ રિનુંગાએ કઈ કેટેગરીની અંદર તો 67 કેજી કેટેગરીની અંદર સિલ્વર મેડલ મેળવ્યો અને બિંદિયા રાની દેવીએ 55 કેજી કેટેગરીની અંદર સિલ્વર મેડલ મેળવ્યો છે। તો યાદ રાખીશું। વધે આગળ આગળ વાત કરીએ હાલમાં દ્રૌપદી મુર્મુ ફ્રોમ ટ્રાઇબલ હિન્ટરલેન્ડ ટુ રશીના હિલ આ નામની બુક કોના દ્વારા લખવામાં આવી છે તો કસ્તુરી રે દ્વારા લખવામાં આવી છે। જેમાં આ જે દ્રૌપદી મુર્મુ છે એ કઈ રીતના એક ટ્રાઇબલ એરિયામાંથી આવીને ઓકે આપણા ભારતના રાષ્ટ્રપતિ બન્યા તો એ આખી જર્ની છે એ બતાવવામાં આવે છે। તો આ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે યાદ રાખજો કસ્તુરી રે દ્વારા લખવામાં આવ્યું છે જેમાં આપણા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની જર્નીની વાત કરવામાં આવી છે। ઓકે બુકનું નામ છે દ્રૌપદી મુર્મુ ફ્રોમ ટ્રાઇબલ હિન્ટરલેન્ડ ટુ રશીના હિલ ઓકે યાદ રાખીશું। વધે છે આગળ આગળ વાત કરીએ હાલમાં રાજસ્થાનના કયા જિલ્લામાં લિથિયમનો ભંડાર મળવાની આશંકા છે તો આન્સર આવશે નાગોર। હવે તમને ખબર છે કે આવો આપણે આગળ પણ એક જોઈ ગયા હતા કે ભાઈ જમ્મુ કાશ્મીરમાંથી લિથિયમનો ભંડાર મળી આવ્યો તો એ લિથિયમનો ભંડાર જે જમ્મુ કાશ્મીરમાંથી મળી આવ્યો છે એના કરતા પણ મોટો લિથિયમનો ભંડાર છે એ ક્યાં રહેલો છે રાજસ્થાનમાં રહેલો છે એવું આપણને જાણ થઈ। તો એવી આશંકા છે હજુ સંશોધન ચાલે છે। તો આ જથ્થો જે જમ્મુ કાશ્મીરના લિથિયમનો જથ્થો કેટલો હતો 59 લાખ ટનનો હતો એનાથી પણ વધુ હોવાની આશંકા છે। ક્લિયર તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખજો લિથિયમનો ઉપયોગ શેમાં થાય છે તો જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે એમની જે બેટરી છે એ બેટરી બનાવવા માટે આ લિથિયમનો ઉપયોગ થાય છે। તો ભવિષ્યમાં તમને ખબર છે કે આ લિથિયમ છે જો આને પછી રિફાઇનિંગ કરવી પડશે આપણા ભારતની અંદર લિથિયમનો જથ્થો તો છે પરંતુ લિથિયમને રિફાઇન કરવા માટેની ફેક્ટરીઓ પૂરતી નથી। તો હવે ભવિષ્યમાં રિફાઇનિંગ કરવા માટે લિથિયમની રિફાઇનિંગ કરવા માટેની ફેક્ટરીઓ બનશે અને એના પછી ઈવીની અંદર ઓકે તમને આપણા જે દેશમાંથી મળી આવેલું જે લિથિયમ છે એનો ઉપયોગ થશે અને જે ઈવી છે એ સસ્તા થોડા બનશે। ભવિષ્યની વાત છે પણ એઝ ઓફ નાવ તો લિથિયમ તો મળી આવ્યું છે પરંતુ હજુ આપણા દેશની અંદર એટલી પ્રોપર લિથિયમને રિફાઇન કરવાની ફેક્ટરીઓ નથી। વધે છે આગળ ઉત્તર પ્રદેશનો પ્રથમ ફાર્મા પાર્ક ક્યાં સ્થાપિત કરવામાં આવશે તો ઉત્તર પ્રદેશના લલિતપુરની અંદર સ્થાપિત કરવામાં આવશે। તો યાદ રાખજો ઉદ્દેશ એ છે કે જે ફાર્મા ઉદ્યોગ છે આ ફાર્મા ઉદ્યોગને પ્રોત્સાહન આપવું। તો જસ્ટ એટલું યાદ રાખો કે યુપીની અંદર પહેલો ફાર્મા પાર્ક ક્યાં સ્થાપિત કરવામાં આવશે તો લલિતપુરની અંદર સ્થાપિત કરવામાં આવશે। આગળ વાત કરીએ હાલમાં ચર્ચિત પ્રોજેક્ટ સંજય એનો સંબંધ કોની સાથે છે તો યાદ રાખજો ભારતીય સેના સાથે છે। હવે આ શું છે પ્રોજેક્ટ સંજય તો ઉદ્દેશ એ છે કે ભારતીય સેનાને નવી ટેકનોલોજી શીખવી સાથે સાથે આપણી ભારતીય સેનાને કઈ રીતના મજબૂત કરી શકાય તો એની આખું પ્રોગ્રામ છે આ છે પ્રોજેક્ટ સંજય। તો જસ્ટ યાદ રાખજો કે પ્રોજેક્ટ સંજય એ સેને સંબંધિત છે તો આપણી ભારતીય સેના સાથે સંબંધિત છે। એની અંદર ત્રણેય સેના આવી ગઈ વાયુસેના પણ આવી ગઈ નેવી પણ આવી ગઈ આર્મી પણ આવી ગઈ તો એમને કઈ રીતના મજબૂત કરી શકાય અને દેશ દુનિયામાં જે નવી ટેકનોલોજી ચાલે છે જે આર્મીને સંબંધિત છે વાયુસેનાને સંબંધિત છે નેવીને સંબંધિત છે એ કઈ રીતના એની ટ્રેનિંગ આપી શકાય તો એને લઈને આખો પ્રોજેક્ટ છે નામ છે પ્રોજેક્ટ સંજય ઓકે જસ્ટ યાદ રાખીશું। વધે છે આગળ હાલમાં બાળકો માટે ડિજિટલ સ્વાસ્થ્ય કાર્ડ લોન્ચ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે તો એ બન્યું છે ઉત્તર પ્રદેશ। તો રિસેન્ટલી ઉત્તર પ્રદેશ સરકારે સ્વાસ્થ્ય કુલ કાર્યક્રમ શરૂ કર્યો જે અંતર્ગત બાળકો માટે ડિજિટલ સ્વાસ્થ્ય કાર્ડ લોન્ચ કર્યું જેમાં શું હશે તો બાળકોને 25,000 સુધીનો સ્વાસ્થ્ય વીમો મળશે। હવે જે રીતના આપણું જે આયુષ્યમાન કાર્ડ છે એમાં પર પર્સનને 5 લાખનો શું મળે છે સ્વાસ્થ્ય વીમો મળે છે એ જ રીતના યુપી સરકારે એ તો છે જ આયુષ્યમાન તો કાર્ડ આખા ભારત માટે છે જ
परंतु यूपी सरकारे तेना त्याना जे बाळको छे ए बाळकोने अलग थी एक डिजिटल फॉर्म नी अंदर वीमो आपवानो नक्की कर्युं छे। अने याद राखजो ए रीतना आ रीतना वीमो आपनार ओके ए राज्य छे ए पहेलू राज्य बन्युं छे भारतनुं जेमां बाळकोने 25,000 सॉरी यस 25,000 सुधीनो स्वास्थ्य वीमो आपवामां आवशे। वधे छे आगळ આગળ વાત કરીએ હાલમાં વિશ્વ ટ્રાન્સપ્લાન્ટ ગેમ 2023 નું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો ઓસ્ટ્રેલિયામાં કરવામાં આવ્યું। હવે આ જો બહુ અનોખી વસ્તુ છે, આપણે ઓલિમ્પિક તો કરીએ છે એના પછી આપણે પેરા ઓલિમ્પિક કરીએ છે જે દિવ્યાંગ લોકો છે એટલે કે જેમનો કંઈક હાથ નથી પગ નથી કંઈક ના કંઈક ડિસેબિલિટી ધરાવે છે તો એવા લોકો માટે આપણે કયો કરીએ છીએ પેરા ઓલિમ્પિક કરીએ છીએ અને પેરા ગેમ્સ કરીએ છીએ। હવે આ ગેમ્સ સેના માટે છે તો જે લોકોએ કંઈક ના કંઈક પોતાના બોડીની અંદર ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય જેમ કે કોઈકે કિડની ચેન્જ કરાવી હોય કોઈકને લીવર ચેન્જ કરાવ્યું હોય ઓકે એટલે કે આપણા શરીરની અંદર કોઈકે આંગ ચેન્જ કરાવી હોય તો એવા વ્યક્તિ જેમને પોતાની બોડીની અંદર કંઈક ના કંઈક ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય તો એવા લોકો આ ગેમ્સની અંદર પાર્ટિસિપેટ કરી શકશે। બીજી વસ્તુ કે એવું નહીં કે ખાલી ને ખાલી ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું હોય એ જ જેને ડોનેટ કર્યું હોય એ પણ આની અંદર પાર્ટિસિપેટ કરી શકશે। એટલે સમજી લો કે કોઈ વ્યક્તિ છે જેને કિડની ડોનેટ કરી છે ઓકે એને કિડની બીજી નંખાઈ નથી પરંતુ બે કિડની હતી એક બીજા વ્યક્તિને કિડની ડોનેટ કરી છે તો એ વ્યક્તિ પણ ડોનર પણ આની અંદર પાર્ટિસિપેટ કરી શકશે। તો યાદ રાખજો રિસેન્ટલી ટ્રાન્સપ્લાન્ટ ગેમ્સ 2023 નું આયોજન ઓસ્ટ્રેલિયાની અંદર કરવામાં આવ્યું જે 24મા નંબરનું સંસ્કરણ હતું। આ પ્રતિયોગિતામાં એ લોકો ભાગ લઈ શકે છે જેમનું કોઈક અંગ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હોય, વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખીશું। વધીએ છે આગળ, હાલમાં કેરલ શિલ્ડ્સ એવોર્ડ 2023 કોને આપવામાં આવ્યો છે તો ફાતિમા અસગરને આપવામાં આવ્યો છે। હવે ફાતિમા અસગરની એક પુસ્તક છે વેન વી વેર સિસ્ટર્સ ઓકે વેન વી વિયર સોરી વિયર છે ઓકે વેન વી વિયર સિસ્ટર્સ આ પુસ્તક છે। આ પુસ્તક અંતર્ગત ફાતિમા અસગરને આ કેરલ શિલ્ડ્સ એવોર્ડ 2023 આપવામાં આવે છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખીશું આ પુસ્તકનું નામ આપણે યાદ રાખીશું। આગળ વાત કરીએ હાલમાં ઇસરો દ્વારા કયા નામથી વિદ્યાર્થીઓ માટે એક ઓનલાઈન પ્રશિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો તો આન્સર આવશે સ્ટાર્ટ। હવે સ્ટાર્ટનું ફૂલ ફોર્મ શું થાય તો સ્ટાર્ટનું ફૂલ ફોર્મ છે સ્પેસ સાયન્સ એન્ડ ટેકનોલોજી અવેરનેસ ટ્રેનિંગ ઓકે આ સ્ટાર્ટનું ફૂલ ફોર્મ છે, એક્ઝામની અંદર પૂછાઈ જાય। સેના માટેનો આ પ્રોગ્રામ છે તો હાલમાં ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને ઓનલાઈન ટ્રેનિંગ આપવાનો છે જે સ્પેસને અંતર્ગત ઘણી બધી બાબતો જાણે અને થોડા અવેર થાય। તો યાદ રાખજો સ્ટાર્ટ નામનો પ્રોગ્રામ કોને શરૂ કર્યો છે તો ઇસરો દ્વારા શરૂ કરવામાં આવ્યો છે। ઇસરોના ચેરમેન કોણ છે તો એસ સોમનાથ છે, બધાને ખબર છે। વધે છે આગળ, આગળ વાત કરીએ મે 2023માં 42મા આસિયાન શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું તો ઇન્ડોનેશિયાની અંદર કરવામાં આવ્યું। આસિયાનની વાત કરીએ તો આસિયાનનું ફૂલ ફોર્મ શું થાય, એસોસિએશન ઓફ સાઉથ ઈસ્ટ એશિયન નેશન, ભારત એ આસિયાનનો પાર્ટ નથી। આની અંદર એ ટાઈપની કન્ટ્રીઓ, નાની નાની કન્ટ્રીઓ જે એશિયાની નાની નાની કન્ટ્રીઓ છે એમનું સંગઠન છે આ આસિયાન। આજે આસિયાનનું સંમેલન થયું 2023માં એ ઇન્ડોનેશિયામાં થયું, 9-11 મે દરમિયાન આનું આયોજન થયું। આસિયાનની વાત કરીએ તો સ્થાપના 1967માં થઈ હતી, હેડક્વાર્ટર આવેલું છે જકાર્તા ઇન્ડોનેશિયામાં। કેટલા સદસ્યો છે તો યાદ રાખજો 11 સદસ્યો છે, જેમાં 11મો સદસ્ય 2022ના એન્ડિંગમાં જ બન્યો છે એ છે તિમોર લિસ્તે ઓકે તિમોર લિસ્તે યાદ રાખીશું। વધીએ આગળ, આગળ વાત કરીએ હાલમાં કયા રાજ્યની પોલીસ દ્વારા ઓપરેશન મર્યાદા શરૂ કર્યું તો આન્સર આવશે ઉત્તરાખંડ। હવે ઓપરેશન મર્યાદા શું છે તો હાલમાં ઉત્તરાખંડ પોલીસ દ્વારા ધાર્મિક સ્થળો ઉપર ગંદકી ફેલાવનાર અને નશીલા પદાર્થોનું સેવન કરનાર એવા વ્યક્તિઓને રોકવા માટે આ ઓપરેશન મર્યાદા શરૂ કર્યું છે। તો યાદ રાખજો ઓપરેશન મર્યાદા એ કયા રાજ્યની પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે તો ઉત્તરાખંડની, એ રીતના યાદ રાખી શકો ઓપરેશન મર્યાદા ચાર ધામ ઓકે ક્યાં આવેલા છે, ઉત્તરાખંડમાં આવેલા છે। તો જે ધાર્મિક સ્થળો છે ત્યાં કોઈ વ્યક્તિ ગંદકી કરે છે અથવા તો ત્યાં કોઈ નશીલા પદાર્થનું સેવન કરે છે, પછી એ નશીલા પદાર્થ ડ્રગ્સ પણ હોઈ શકે, બીડી પણ હોઈ શકે, સિગરેટ પણ હોઈ શકે કે મસાલો પણ હોઈ શકે ઓકે એ બધા નશીલા પદાર્થ જ કહેવાય, તો એનું સેવન કરતા વ્યક્તિઓને રોકવા માટે ઓકે આ ઓપરેશન મર્યાદા ચલાવ્યું છે। આગળ વાત કરીએ હાલમાં સ્પેસએક્સ દ્વારા કયા વર્ષ સુધી દુનિયાનું પ્રથમ વાણિજ્ય અંતરિક્ષ સ્ટેશન લોન્ચ કરવાની ઘોષણા કરી છે તો આન્સર આવશે 2025। હવે આ વાણિજ્ય અંતરિક્ષ સ્ટેશન એનું નામ શું આપવામાં આવશે તો હેવન વન નામ આપવામાં આવશે, જે 33 ફૂટ લાંબુ હશે, 12.5 ફૂટ પહોળું હશે, જેમાં 4 લોકો આવી શકશે અને 30 દિવસ સુધી મેક્સિમમ 30 દિવસ સુધી એ અંતરિક્ષની અંદર રહી શકશે। હવે એ શબ્દ યુઝ કર્યો છે દુનિયાનું પ્રથમ વાણિજ્ય અંતરિક્ષ સ્ટેશન છે,
वाणिज्य नो मतलब थाय धंधार्थी, एटले के समझी लो के मारी कोई कंपनी छे जेमा अवारनवार स्पेस नी अंदर जवू पड़े एवं छे, अने त्या जईने मारे समझी लो 2 दिवस के 5 दिवस के 7 दिवस रहेवू पड़े एवं छे, तो ये अपनी स्पेस एक्स कंपनी छे, एमनुं पोतानुं त्यां स्पेस स्टेशन हशे, तो आपणने स्पेस स्टेशन आपशे एक भाई त्यां रही शकशो केटला दिवस सुधी, 30 दिवस सुधी रही शकशो। तो आ रीतना वाणिज्य अर्थे ओके अंतरिक्ष में एक स्पेस स्टेशन लॉन्च कोण करशे 2025 सुधी, तो याद रखो स्पेस एक्स कंपनी जे इलोन मस्क की कंपनी छे क्या सुधी 2025 सुधी लॉन्च करी देशे, एनुं नाम आपवामां आवशे हेवन वन, ओके याद राखीशुं। वधे छे आगळ, आगळ वात करीए हाल में 13मा डॉक्टर आंबेडकर भारत रत्न एवोर्ड थी क्या राज्य मुख्यमंत्री ने सम्मानित कर, तो उत्तर प्रदेश मुख्यमंत्री ने सम्मानित कर। शब्द भारत रत्न पेलू ते मेन भारत रत्न ना समझता, अहत डॉक्टर आंबेडकर भारत रत्न एवोर्ड जो रिसेंटली कोने मळ्यो छे, तो कोना द्वारा आपवामां आव्यो, तो सौथी पहेला याद रखो कि आपणा पूर्व राष्ट्रपति रामनाथ कोविंद द्वारा आपवामां आव्यो छे। कोने आपवामां आव्यो, तो यूपी ना मुख्यमंत्री छे बधा ओळखो छो योगी आदित्यनाथ, एमने आपवामां आव्यो छे, जेमा इनाम स्वरूप केटला रूपया आपवामां आवे छे, तो 10 लाख रूपया आपवामां आवे छे। अहींया इमेज नी अंदर ओके योगी आदित्यनाथ नथी देखाता, लागे छे जूनो फोटो छे, ओके तो जस्ट याद राखजो कोने आपवामां आवे छे, तो योगी आदित्यनाथ ने आपवामां आवे छे डॉक्टर आंबेडकर भारत रत्न एवोर्ड। वधी आगळ, आगळ वात करे हाल में राष्ट्रीय टेक्नोलॉजी दिवस क्यारे मनावामां आव्यो, तो 11 मे मनावामां आव्यो छे, ओके नेशनल टेक्नोलॉजी डे क्यारे मनाव्यो आपणे 11 मे मनाव्यो, थीम राखवामां आवी स्कूल टू स्टार्टअप इग्निटिंग यंग माइंड्स टू इनोवेट, वेरी इम्पोर्टेंट छे याद रखजो, थीम शुं राखवामां आवी छे स्कूल टू स्टार्टअप्स इग्निटिंग यंग माइंड्स टू इनोवेट, ओके ए थीम राखवामां आवी छे राष्ट्रीय टेक्नोलॉजी दिवसनी। वधीए छे आगळ, आगळ वात करे सस्टेनेबल फ्यूलनो उपयोग करीने कोमर्शियल उड़ानने संचालित करनार प्रथम भारतीय एरलाइन कई बनी छे, तो विस्टारा एरलाइन बनी छे। प्रथम उड़ान क्या थी क्या सुधी भरी, तो दिल्ली नी अंदर जे आंतरराष्ट्रीय ओके इंदिरा गांधी आंतरराष्ट्रीय एरपोर्ट आवेलो छे त्यांथी मुंबई ना छत्रपति शिवाजी एरपोर्ट सुधी एमने उड़ान भरी छे। हवे ये सस्टेनेबल फ्यूल नो मतलब तमे शुं काढो छो, तो मतलब थाय छे नेचर फ्रेंडली फ्यूल, ओके तो नेचर फ्रेंडली फ्यूल जेने सस्टेनेबल फ्यूल तमे कही शको, तो एनो उपयोग करीने पहली एवी कॉमर्शियल जे एरलाइन छे जेने उड़ान भरी छे ए एरलाइन नुं नाम याद राखजो विस्टारा एरलाइन छे। आगळ वात करे हाल में जारी संयुक्त राष्ट्रना वैश्विक मातृ मृत्यु पछी मृत जन्म अने नवजात मृत्यु बाबतोनी लिस्ट में प्रथम स्थान पर कोण छे, तो याद राखजो भारत छे। હવે એ તઈને તમને 3 શબ્દો જોવા મળશે, માતૃ મૃત્યુ એટલે કે એવી માતાઓ જે બાળકના જન્મ સમયે જ મૃત્યુ પામે છે, એટલે કે બાળકનો જન્મ થાય અને એમની ડેથ થાય, તો એ ટાઈપના માતાઓની વાત છે। પછી મૃત જન્મ એટલે કે એવા બાળકો જે મૃત્યુ પામેલા બાળકોનો જન્મ થાય છે, અને ત્રીજી વસ્તુ છે નવજાત મૃત્યુ એટલે કે બાળકોનો જન્મ થઈ જાય છે પરંતુ જન્મતા જ થોડા દિવસોમાં અથવા તો થોડા સમયમાં એ બાળકનું મૃત્યુ થઈ જાય છે। तो एवी 3 बाबतोनी एक लिस्ट छे ए बहार पाडवामां आवी जेमां पहेला स्थान पर आपणो भारत छे। 2020-21 नो डेटा जोईए तो आ रिपोर्ट अनुसार अंदाजित 7 लाख केस आवा जोवा मळ्या हता, जेनी अंदर का तो माता छे ए मृत्यु पामी गई होय, का तो मृत बाळकनो जन्म थाय, अथवा तो बाळकनो जन्म थई जाय छे परंतु थोड़ा दिवसोमां अथवा तो थोड़ा समय पछी ए नवजात बाळकनुं मृत्यु थाय, तो एवा केटला केस हता, तो 2020-21 नी रिपोर्ट अनुसार 7 लाख केस भारतनी अंदर जोवा मळ्या हता, तो भारत आ मामलामां प्रथम क्रमे छे। आगळ वात करीए हालमां आवेल रिपोर्ट अनुसार अरब लीगनी अंदर कयो देश 12 वर्ष पछी फरीथी जोडाशे, तो आंसर आवशे सीरिया। હવે અરબ લીગ એ કોઈ પ્રીમિયર લીગ નથી, તો અરબ લીગ એક સંગઠન છે, તો એ સંગઠનની અંદર સીરિયા છે એ 2011 પહેલા હતો, 2011માં આ સીરિયા છે આ સંગઠનમાંથી દૂર થયો હતો, નીકળી ગયો હતો, હવે ફરીથી વાત થાય છે કે આ સીરિયા છે એ ફરીથી આ અરબ લીગની અંદર જોડાશે, તો યાદ રાખીશું। અરબ લીગની સ્થાપના 1945માં થઈ હતી, હેડક્વાર્ટર તમને ઇજિપ્તની અંદર જોવા મળશે। આગળ વાત કરીએ હાલમાં કયા મંત્રાલય દ્વારા सक्षम ओके SAKSHAM सक्षम लर्निंग प्रबंधक सूचना प्रणाली लॉन्च करी, तो आंसर आवशे स्वास्थ्य मंत्रालय। हवे आ अंतर्गत भारतना डॉक्टरों ने ट्रेनिंग आपवामां आवशे अने नवी टेक्नोलॉजी अने स्किल शीखवाड़वामां आवशे, तो याद रखजो सक्षम, आ सक्षम अंतर्गत भारतना जे पण डॉक्टरों छे
એમને ટ્રેનિંગ આપવામાં આવશે અને નવી નવી ટેકનોલોજી જે દેશ દુનિયામાં પ્રખ્યાત છે તો એવી ટેકનોલોજી ભારતના ડોક્ટરોને શીખવાડવામાં આવશે અને સ્કિલ ડેવલપ કરવામાં આવશે. સક્ષમની વાત કરીએ તો સક્ષમનું પણ ફૂલ ફોર્મ છે, યાદ રાખવાનું છે. સક્ષમનું ફૂલ ફોર્મ શું છે તો સ્ટિમ્યુલેટિંગ એડવાન્સ નોલેજ ફોર સસ્ટેનેબલ હેલ્થ મેનેજમેન્ટ. ઓકે, યાદ રાખીશું, સ્ટિમ્યુલેટિંગ એડવાન્સ નોલેજ ફોર સસ્ટેનેબલ હેલ્થ મેનેજમેન્ટ, આ એનું ફૂલ ફોર્મ છે સક્ષમનું. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. વધી આગળ આગળ વાત કરીએ, હાલમાં હરે કૃષ્ણા હેરિટેજ ટાવરનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યો છે તો હૈદરાબાદની અંદર કરવામાં આવે છે. તો અહીંયા પ્રોટોટાઇપનું તમે ઇમેજ જોઈ શકો છો. તો આ રીતનું તમને એક હરે કૃષ્ણા હેરિટેજ ભવિષ્યમાં જોવા મળશે જેનો શિલાન્યાસ થઈ ગયો છે. તો એવું નથી ટાવર અહીંયા શબ્દ છે એનો મતલબ એવું નથી કે અહીંયા કોઈ ટાવર છે મોબાઈલનું. ટાવર એટલે ધેટ્સ મીન્સ કે આ ટાઈપનું એક મંદિર ટાઈપ, ઓકે, એક ટાવર બનાવવામાં આવશે જેની અંદર, ઓકે, કૃષ્ણ ભગવાન, રાધા કૃષ્ણ અને વેંકટેશ સ્વામીના તમને મંદિરો જોવા મળશે. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. અને આ ટાવરની હાઈટ કેટલી હશે તો 400 ફૂટ હાઈટ હશે. ક્યાં બનશે તો હૈદરાબાદની અંદર બનશે. તો યાદ રાખીશું, હરે કૃષ્ણ હેરિટેજ ટાવર, ઓકે, હેરિટેજ ટાવર જેનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવે છે તો હૈદરાબાદમાં કરવામાં આવે છે. હૈદરાબાદ ક્યાં આવેલું છે તો તેલંગાણાની અંદર આવેલું છે. યાદ રાખજો, ક્યાં આવેલું છે, તેલંગાણા. તેલંગાણાનો રાજધાની છે, ઓકે, હૈદરાબાદ. વધી આગળ આગળ વાત કરીએ, હાલમાં વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ એટલે કે વર્લ્ડ માઇગ્રેટ બર્ડ ડે ક્યારે મનાવવામાં આવ્યો તો 13 મે મનાવવામાં આવ્યો. થીમ રાખવામાં આવી વોટર એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્સ ફોર માઇગ્રેટરી બર્ડ. ઓકે, માઇગ્રેટરીનો મતલબ થાય વિદેશી, ઓકે, એટલે કે પ્રવાસી તમે કહી શકો. તો વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ એ 13 મે મનાવવામાં આવ્યો. થીમ રાખવામાં આવી વોટર એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ ફોર માઇગ્રેટરી બર્ડ. આ દિવસ છે ને એ વર્ષમાં 2 વખત મનાવવામાં આવે છે. ક્યારે ક્યારે તો એક મે મહિનાની અંદર અને એક ઓક્ટોબર મહિનામાં. તો મે અને ઓક્ટોબર મહિનામાં જ્યારે બીજો શનિવાર હોય, ઓકે, ત્યારે આ દિવસ મનાવવામાં આવે છે. તો અહીંયા આપણે તારીખ યાદ રાખવાની જરૂર નથી, ઓકે, કારણ કે દર વર્ષે તારીખ તો બદલાતી રહેવાની છે. કારણ કે આ વસ્તુ ફિક્સ છે કે ભાઈ મે મહિના અને ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે, ઓકે, આ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ મનાવવામાં આવે છે. આગળ વાત કરીએ, હાલમાં ટ્વિટરના નવા સીઈઓ એટલે કે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર કોણ બન્યા છે તો લિન્ડા યકારિનો બન્યા છે. કોણ બન્યા છે? લિન્ડા યકારિનો. ઓકે, ચેરમેન તો કોણ છે બધાને ખબર જ છે, ઇલોન મસ્ક છે. ઇલોન મસ્કે ટ્વિટર ખરીદી લીધું છે. અને સીઈઓ કોણે બનાવ્યા છે તો લિન્ડા યકારિનોને બનાવ્યા છે. ઓકે, યાદ રાખીશું. આગળ વાત કરીએ, હાલમાં કયા એરપોર્ટમાં ભારતનું પ્રથમ રીડિંગ લોજ બનાવ્યું તો આન્સર આવશે લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટ. સૌથી પહેલા તો લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટ ક્યાં આવેલું છે તો યુપીના વારાણસીની અંદર આવેલું છે. અને આ ભારતનું પહેલું એવું એરપોર્ટ બન્યું જ્યાં, ઓકે, જે યાત્રીઓ છે એ યાત્રીઓને વાંચવા માટે એક રીડિંગ લોજ બનાવ્યું જેની અંદર પુસ્તકો લખેલી પુસ્તકો મૂકવામાં આવશે, પછી મેગેઝિન્સ મૂકવામાં આવશે. તો યાત્રી છે એને સમજી લો કે કોઈ ફ્લાઇટ છે એ થોડી લેટ હોય અથવા તો બહુ સમયગાળો હોય એના જોડે, તો કંઈક વાંચવું હોય તો યાત્રી ત્યાં જઈને વાંચી શકે છે. તો એ કયા એરપોર્ટની અંદર તો યાદ રાખજો, લાલ બહાદુર શાસ્ત્રી એરપોર્ટની અંદર આ રીડિંગ લોજ છે એ બનાવવામાં આવ્યું છે. વધી આગળ આગળ વાત કરીએ, AIFF એટલે કે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન ગ્રાસ રૂટ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો 23 જૂને મનાવવામાં આવ્યો. હવે આ દિવસ છે ને એ ભારતીય ફૂટબોલર પ્રદીપ કુમાર બેનર્જી, એ જોઈ શકો છો આ છે પ્રદીપ કુમાર બેનર્જી જે એક ભારતીય ફૂટબોલર છે, એમની જન્મજયંતિ, ઓકે, તો એમની જન્મજયંતિ ઉપર આ દિવસ મનાવવાનું નક્કી કર્યું છે. અને યાદ રાખજો, આ પહેલો દિવસ મનાવવામાં આવશે એટલે કે આના ભૂતકાળની અંદર આવું કોઈ દિવસ મનાવે નથી. એટલે આ જે દિવસ મનાવવામાં આવશે 23 જૂને એ પહેલી વખત આ દિવસ મનાવવામાં આવશે, એટલા માટે મોસ્ટ આઈએમબી છે. AIFF ની સ્થાપના 1937માં થઈ હતી અને અધ્યક્ષ કોણ છે તો કલ્યાણ ચૌબે છે. તો યાદ રાખજો, ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન ગ્રાસ રૂટ દિવસ ક્યારે મનાવવામાં આવશે તો 23 જૂને મનાવવામાં આવશે. આગળ વાત કરીએ, હાલમાં રાષ્ટ્રીય પોષણ ભી પઢાઈ ભી કાર્યક્રમ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો તો સ્મૃતિ ઈરાની દ્વારા શરૂ કરવામાં આવ્યો. સ્મૃતિ ઈરાની કોણ છે તો તમને ખબર જ છે, કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી છે જેમણે આંગણવાડીમાં રાષ્ટ્રીય પોષણ ભી અને પઢાઈ ભી કાર્યક્રમ શરૂ કર્યો. એટલે કે માત્ર ને માત્ર ભણવું જરૂરી નથી, પોષણ પણ જરૂરી છે. અને માત્ર પોષણ પણ જરૂરી નથી, ભણવું પણ જરૂરી છે. એટલે કે પોષણ પણ આપવાનું છે આંગણવાડીમાં અને પઢાઈ એટલે કે ભણતર પણ આપવાનું છે. તેઓ સરસ મજાનો કાર્યક્રમ છે એ શરૂ કર્યો છે સ્મૃતિ ઈરાની દ્વારા, જે આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી છે.
આગળ વાત કરીએ ડિસેમ્બર 2023 માં વિશ્વ આયુર્વેદ મેળાનું આયોજન ક્યાં કરવામાં આવશે તો કેરળના તિરુવનંતપુરમની અંદર કરવામાં આવશે સમય 1 થી લઈને 5 ડિસેમ્બર સુધીનો હશે જે 5મા નંબરનું સંસ્કરણ હશે તો આની થીમ છે એ લોન્ચ કરી દેવામાં આવી છે થીમ લોન્ચ કરી છે ઇમર્જિંગ ચેલેન્જીસ ઇન હેલ્થ કેર એન્ડ અ રિસર્જન્ટ આયુર્વેદા વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખજો તો થીમ શું રાખવામાં આવી છે ઇમર્જિંગ ચેલેન્જીસ ઇન હેલ્થ કેર એન્ડ અ રિસર્જન્ટ આયુર્વેદા ઓકે અને આનું આયોજન તિરુવનંતપુરમ કેરળમાં કરવામાં આવશે ડિસેમ્બર મહિનામાં કરવામાં આવશે જે 5મા નંબરનું સંસ્કરણ હશે આગળ વાત કરીએ હાલમાં કઈ સંસ્થા દ્વારા બેંક ક્લિનિક નામનું એક પોર્ટલ લોન્ચ કર્યું તો આન્સર આવશે AIBEA હવે AIBEA નો મતલબ થાય ઓલ ઇન્ડિયા બેંક એમ્પ્લોય એસોસિએશન જેનું હેડક્વાર્ટર તમને ચેન્નઈમાં જોવા મળશે હવે આ પોર્ટલ સેના માટે છે તો આ પોર્ટલ એમ્પ્લોય માટે નથી પરંતુ ગ્રાહકો માટે છે તો ગ્રાહકો જે બેંકને લગતી સમસ્યાઓ છે એ સમસ્યાઓ આ પોર્ટલની અંદર રેઝ કરી શકશે કહી શકશે કે ભાઈ આ બેંકની અંદર આ પ્રોબ્લેમ છે આ બેંકની અંદર આ બધી સુવિધાઓ નથી તો એ રીતના કોઈક સમસ્યા હોય તો આ પોર્ટલ આ ગ્રાહકો માટે છે જે આની લગતી જે બેંકને લગતી સમસ્યાઓ છે એ અહીંયા કહી શકશે તો AIBEA દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે ઓલ ઇન્ડિયા બેંક એમ્પ્લોય એસોસિએશન દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે વધીએ છે આગળ આગળ વધીએ હાલમાં આંતરરાષ્ટ્રીય છોડ સ્વાસ્થ્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો તો 12 મે મનાવવામાં આવ્યો થીમ શું રાખવામાં આવી થીમ રાખવામાં આવી પ્લાન્ટ હેલ્થ ફોર એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન ઓકે પ્લાન્ટ હેલ્થ ફોર એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એ થીમ રાખવામાં આવી છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે આંતરરાષ્ટ્રીય છોડ સ્વાસ્થ્ય દિવસ એ ક્યારે મનાવે છે તો 12 મે મનાવવામાં આવે છે વધે છે આગળ આગળ વાત કરીએ હાલમાં WHO દ્વારા કઈ મહામારીને ગ્લોબલ હેલ્થ ઇમર્જન્સીમાંથી બહાર કાઢવામાં આવી તો COVID-19 અને એમપોક્સ તો હવે COVID-19 અને એમપોક્સ એટલે મંકીપોક્સ હવે મહામારી રહી નથી એટલે કે જે મહામારી હતી જે અત્યાર સુધી આખા દુનિયાની અંદર મહામારી ઘોષિત કરી હતી એ હવે મહામારી રહી નથી ઓકે તો COVID-19 અને એમપોક્સ ઓકે જે વૈશ્વિક મહામારી હતી તો એમાંથી હવે એને દૂર કરવામાં આવી છે WHO દ્વારા ઓકે વધીએ આગળ આગળ વાત કરીએ હાલમાં મોનલમ ચેનમો ઉત્સવ ક્યાં મનાવવામાં આવ્યો તો લદ્દાખની અંદર મનાવવામાં આવ્યો આ ઉત્સવ 5 દિવસો છે જેમાં બૌદ્ધ સાધુઓ અને નન દ્વારા આ ઉત્સવ મનાવવામાં આવે છે અહીંયા નન શબ્દનો મતલબ શું થાય તો નન એટલે એવી મહિલાઓ જેમને પોતાનું જીવન રિલિજિયન્સ માટે ઓકે સમર્પિત કરી નાખ્યું હોય તો એવી મહિલાઓને નન કહેવામાં આવે તો બૌદ્ધ સાધુઓ અને નન દ્વારા આ ઉત્સવ મનાવવામાં આવ્યો છે કઈ જગ્યાએ લદ્દાખની અંદર ઉત્સવનું નામ છે મોનલમ ચેનમો ઉત્સવ ઓકે યાદ રાખીશું વધી આગળ આગળ વાત કરીએ હાલમાં કોણે CBIના નવા ડાયરેક્ટર બનાવવામાં આવ્યા તો પ્રવીણ સુદને બનાવવામાં આવ્યા છે વાત કરીએ સીબીઆઈ તો ફૂલ ફોર્મ થાય સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સ્થાપના 1963માં થઈ હતી અને હેડક્વાર્ટર ક્યાં આવેલું છે નવી દિલ્હીમાં આવેલું છે તો જસ્ટ યાદ રાખજો કે સીબીઆઈના નવા ચેરમેન કોણ બન્યા છે તો પ્રવીણ સુદ બન્યા છે કોણ બન્યા છે પ્રવીણ સુદ બન્યા છે આગળ વાત કરીએ હાલમાં કોણે ગોવિંદ સ્વરૂપ પુરસ્કાર 2023થી સન્માનિત કરવામાં આવ્યા તો જયંત વિષ્ણુ નારલીકરને સન્માનિત કરવામાં આવ્યા છે સૌથી પહેલા વાત કરીએ ગોવિંદ સ્વરૂપ તો ગોવિંદ સ્વરૂપ કોણ હતા તો ગોવિંદ સ્વરૂપ એ ભારતીય રેડિયો ખગોળ વિજ્ઞાનના સંસ્થાપક ગણવામાં આવે છે જેમનું નિધન 2020માં થયું હતું અને એમના નામ ઉપર આ એવોર્ડ આપવામાં આવે છે તો યાદ રાખજો 2023નો ગોવિંદ સ્વરૂપ પુરસ્કાર કોને મળ્યો છે તો જયંત વિષ્ણુ નાલ્લીકરને મળ્યો છે આગળ વાત કરીએ હાલમાં કયા બંદરને સાગર શ્રેષ્ઠ સન્માન 2022-23થી સન્માનિત કરવામાં આવ્યા તો કોચી બંદર ક્યાં આવેલું છે કેરળમાં આવેલું છે તો રિસેન્ટલી સાગર શ્રેષ્ઠ સન્માન 2022-23 આ એવોર્ડ કયા બંદરને મળ્યો છે તો યાદ રાખજો કોચી બંદરને મળ્યો છે જે કેરળમાં આવેલું છે કોના દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે તો બંદર અને જળમાર્ગ મંત્રાલય દ્વારા આ એવોર્ડ આપવામાં આવે છે તો વેરી ઇમ્પોર્ટન્ટ છે યાદ રાખીશું એવોર્ડનું નામ છે સાગર શ્રેષ્ઠ સન્માન ઓકે યાદ રાખીશું ચલો વધીએ આગળ આગળ વાત કરીએ હાલમાં આઈપીએલના ઇતિહાસમાં સૌથી ઝડપી અડધી સદી મારનાર ખેલાડી કોણ બન્યા છે તો યશસ્વી જયસ્વાલ બન્યા છે યશસ્વી જયસ્વાલ જેમણે 13 બોલમાં માત્ર 13 બોલમાં 50 રન કર્યા એટલે કે અડધી સદી મારી ક્યાંથી બિલોંગ કરે છે મતલબ કે કઈ ટીમથી બિલોંગ કરે છે તો આઈપીએલમાં રાજસ્થાન રોયલ ટીમથી બિલોંગ કરે છે યાદ રાખજો વનડે પૂછાય ઓકે સોરી વર્લ્ડ કપ પૂછાય વનડે કે તો T20 વર્લ્ડ કપ ની અંદર પૂછાય તો આ રેકોર્ડ યુવરાજ સિંહ પાસે છે 12 બોલમાં એમણે 50 રન કરેલા છે પરંતુ આઈપીએલ આવું ક્લિયર લખેલું હોય આઈપીએલ
तो आईपीएल में जवाब शू आवशे तमारो यशस्वी जयसवाल आवशे। परंतु टी ट्वेंटी वर्ल्ड कप में एमां तो कोणा जोड़े छे, तो युवराज सिंह जोड़े छे, 12 बॉल में एमने 50 रन करेला छे। ओके, तो आ साथे आपणुं आजनो एटले के 8 तारीख थी लईने 15 तारीख सुधीनुं जेटलुं पण करंट अफेर्स छे ए अहींया पूरुं थाय छे। तो आई होप सो तमने वीडियो गम्यो हशे, वीडियो गम्यो तो वीडियो ने लाइक करी दो, मित्रों साथे शेर करी दो। जो तमे आ चेनल पर नवा हो तो चेनल ने सब्सक्राइब करीने बाजुमां रहेलुं बेल आइकन दबाई दो, जेथी कोई नवो वीडियो अपलोड करूं त्यारनी नोटिफिकेशन तमने मळती रहे अने तमारो कोई पण वीडियो मिस ना थाय। तो मळीशुं नेक्स्ट लेक्चरमां, बाय, ऑल ध बेस्ट।